टाइगर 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 ए हाँ टाइगर बटूक आ यूट्यूब चैनल नी मौज ए हाँ कोबरा पकड़वानी चैनल नी मौज हाँ ए हाँ टाइगर बटूक नी मौज हाँ લેને ને કતો યાર બીજો કે તોડી ગઈ ચીપ્યો આમ કેલી ચીપ્યો હા ભાઈ આ તો મોટું છે મુકઈ મોટું નથી આ તો બકરી ભાઈ મને નામ દીધું આ સોડી સાપ પકડીને ડાયરેક્ટ હું જંગલ વિસ્તારમાં મૂકું છું. તમે વિડીયો બને રહેજો કે આ સાપને મૂકવા જાઉં છું. એક ભૂંગળામાં સાપ ફસાઈ ગયેલ છે એને કાઢવાનો છે, રાહ દેખજો. એક સાપ પકડ્યો છે, બીજો સાપ પકડવાનો બાકી છે. પાપલેનમાં ફસાઈ ગયો છે, એને પાણીનો ફેસ આપીને મોટર વેથી પાણીનો ફેસ આપીને પોસ્ટ કરીને એવી સાપને પાઇપલાઇનની અંદરમાંથી કાઢવાનો છે. મિત્રો વિડીયો બને રહેજો. દેખો તમે વિડીયોમાં જો સાપ દેખાય છે, આગળ આવે છે સાપ. વિડીયો બને રહેજો મિત્રો. આ વિડીયો સારો લાગે તો લાઈક વંદે માતરમ. જબરદસ્ત જો આવે છે તમારે સામને સાપ આવી ગયો છે મિત્રો, જોઈ શકો તમે. એ બટુક ટાઈગરે આ પાપલેનમાં નાખ્યો છે. સરસ टाइगर सरस, बहुत बढ़िया काम किया है आपने. શું કરે છે ટાઈગર? હાથ નેકમાં ટાઈગર બટુક. મિત્રો આ ભલે હું ભૂલ કરી રહ્યો છે, આપણે તમારે ભૂલ કરવાની નહીં. અચાનક હાથ નાખવો નહીં. હાથથી સાવધાન રહેવાનું, બાથરૂમથી સાવધાન રહેવાનું છે. સવારમાં બૂટ પહેરવા ટાણે પણ સાવધાન રહેવાનું. બૂટ ખખારીને બૂટ પહેરવાના, લકા અંદર સાપ ફસાઈ ગયેલો હોય છે. કોઈ ગાડીનું હેલ્મેટ પહેરો તો ધ્યાન રાખીને પહેરવાનું મિત્રો, જોઈ વિચારીને પહેરવાનું. થોડા કે પૂરી તરહ સાપ ફસાઈ ગયો છે. પાપલેનની અંદર બહુ જોર કરે છે, ઠાડ મારી ગયો છે મિત્રો. તમે વિડીયોમાં જોઈ શકો કેટલું તાકાત કાપે છે ધામીલ સાપ. ચાલુ કરી દે ભાઈ, ચાલુ કરી દે. બહુ ઠોણા મારો લાગી જાય. जबरदस्त रेस्क्यू चल रहा है. ये जबरदस्त स्नैक, इंडियन रेड स्नैक, ये दूसरा पकड़ा गया है. यहाँ से सक्सेसफुल ऑपरेशन किया है टाइगर भाई ने. यहाँ से सक्सेसफुल ऑपरेशन किया है टाइगर भाई ने. ये जबरदस्त 8-10 फीट का स्नैक.
टाइगर बटूक ए हाँ टाइगर बटूक आ YouTube चैनल ની મોજ આ YouTube ચેનલ ની મોજ એ હા કોબરા પકડવાની ચેનલ ની મોજ હા એ હા टाइगर बटूक ની મોજ હા ए हाँ टाइगर बटूक वीडियो पसंद आई हो तो लाइक शेयर सब्सक्राइब जरूर कीजिएगा। મિત્રો આ સાપને છોડી દીધી છે નર ને નારી છે ભેગા છોડ્યા છે અને અસર કરી આ વિડીયો સારો લાગે લાઈક કરજો શેર કરજો જય ભારત વંદે માતરમ। મિત્રો ફિર નવા વિડીયો મળશું મિત્રો આ વિડીયો જરૂર શેર કરજો લાઈક કરજો સબસ્ક્રાઈબ કરજો વંદે માતરમ જય માતાજી જય ટાઈગર માં મેલડી।